માતા પિતા કેવા હોવા જોઈએ, ભાઈ કેવા હોવા જોઈએ, પરિવાર કેવો હોવો જોઈએ, આવું બધું આપણે રામાયણમાંથી બી શીખીએ છીએ. પણ આ જગતની અંદર પરમાત્મા કેવા છે, પ્રભુને કેવી રીતના ઓળખવાનું અને એની સાધના કેવી રીતના કરવાનું એ બી જાણવું જરૂરી છે. આપણે રામાયણનો પ્રસંગ લઈએ કે જેમ ભગવાનની સાથે રાવણે વેર કર્યું, ભગવાનની સાથે વેરનો નાતો જોડ્યો, પણ એની અંદર એનો જ ભાઈ જે વિભીષણ હતો એને પ્રભુ પ્રત્યે ઘણો પ્રેમ હતો. એક જ માતા પિતાના પુત્ર જે રાવણ, વિભીષણ અને કુંભકર્ણ, પણ વિભીષણની અંદર જે ભક્તિ હતી, જે વિભીષણની અંદર પ્રભુ પ્રત્યે પ્રેમ હતો એ અનેરો હતો. પણ રાવણે ભગવાનની સાથે વેર કર્યો અને ભગવાનની સાથે વેર કરીને ભગવાનની સાથે એ લડવા માટે તૈયાર થઈ ગયા અને ભગવાનની સાથે એવો વેર કર્યો કે રાવણે વિચાર કર્યો, યદિ નર નહીં નારાયણ હૈ तो मैं बेर का नाता जोड़ूंगा और पिछले जन्म के पापों से अब ही मुक्त हो जाऊंगा. ભગવાનને સામે વેર કર્યો. રાવણ કહે છે યદિ નર નહીં નારાયણ હૈ તો મેં બેર કા નાતા જોડુંગા. કેમ કે જ્યારે વિભીષણે કીધું કે હે ભાઈ આ નર નથી, આ તો નારાયણ છે, તો એની સાથે વેરનો નાતો ના જોડ. તો વિભીષણને એ રાવણે વાત કરી કે યદિ નર નહીં નારાયણ હે તો મેં બેર કા નાતા જોડું, કે છે નર નથી અગર નારાયણ છે તો એની સાથે વેર નો નાતો જોડી અને પિછલે જન્મ પૂર્વ જન્મનું જે મતલબ મારા કર્મ હશે એનાથી છુટકારો મને મળશે. વિભીષણ બહુ સમજદાર હતા અને ભક્ત હતા, જ્ઞાની હતા. હંમેશા રાવણના સભાની અંદર બેસીને હંમેશા સારી વાત જ કરતા. જ્યારે રાવણ માતા સીતાનું હરણ કરીને લાવ્યા એ સમયમાં વિભીષણે રાવણને સમજાયું કે ભાઈ તમે સીતાનું હરણ કરીને લાવ્યા છો, અગર તમે પ્રભુના શરણમાં આવીને માફી માંગો અને સીતાજીને પાછા આપી દો તો એ નારાયણ છે અને તમારી ભૂલોને તમારા પાપોને ક્ષમા કરશે. પણ રાવણ માન્યું નહીં. ત્યારે વિભીષણે બહુ જ સમજાવીને એમને મતલબ પાઠ ભણાવ્યો, છતાં બી કીધું ને કે પિછલે જન્મ કે પાપ છે. પેલા જન્મના પાપ એવા હોય તો સારી વસ્તુ બી કોઈને ગમતી હોતી નથી. કેમ કે દુર્યોધને કીધું ભગવાનને કે ભગવાન મારે તો એવા કેવા પાપ હશે કે આટલા સારા ઘરમાં જન્મ લઈને હું આવું કૃત કર્મ કરું છું. તો ભગવાન કહે છે કે દુર્યોધન આ તારા પૂર્વ જન્મના પાપ છે. એવા જ રાવણને બી પૂર્વ જન્મના એવા પાપ હતા, એને એવો શ્રાપ મળેલો. તો એના લીધે એ કહે છે કે હવે રામની સાથે હું વેરનો નાતો જોડીશ. એ જ વાત વિભીષણ રાવણને સમજાવે છે. तात राम नाही नर भूपाला भुवनेश्वर का लहू कर काला ब्रह्म अनामय अज भगवंता व्यापक अजित अनादि अनंता. વિભીષણ કહે છે હે तात, હે ભાઈ, तात રામ નહીં નર ભૂપાલા, એ નર નથી એ નારાયણ છે. એ કે છે કે જીવ જો શરણમાં આવી જાય તો એ બધા પાપોને માફ કરી દે છે. પણ જેટલા દયાળુ છે એટલા એ કાલોના કાલ પણ છે. માટે બ્રહ્મ અનામય અજ ભગવંતા વ્યાપક અજિત અનાદિ અનંતા. અનાદિ છે અને ભુવનેશ્વર છે અને દયાના સાગર છે. ભાઈ તું
કે છે એમના શરણમાં આવી જા તો તારું કલ્યાણ થશે. એ વાતને સાંભળીને રાવણને ક્રોધ આવ્યો અને રાવણ કહેવા લાગ્યો કે તું મારા દુશ્મનના ગુણ ગાય છે, માટે તું ત્યાં ચાલ્યો જા. તું રામ રામ કે છે, મારા દુશ્મનનું નામ લે છે, તો તું ચાલ્યો જા. એમ કરીને રાવણ એને લાત મારીને કાઢી મૂકે છે. છતાં બી વિભીષણ હાથ જોડીને સમજાવે છે કે ભાઈ હજુ બી સમય છે, હજુ બી સમજવાની તક છે. પણ છતાં બી રાવણ વાતને માનતો નથી. તો એ પોતાનો ભાઈ હતો અને હાથ જોડીને ફરીને એને સમજાવે છે. ગોદીજ ગેનો દેવહિતકારી, ગોદીજ ગેનો દેવહિતકારી, માનુષ જન્મા જબઈ પાય. શરણ ગઈ પ્રભુ ત્યાગું ન ત્યાગા, વિશ્વદ્રોહ કૃત અધજે લાગા. શું કે છે કે ભાઈ ગોદીજ ગેનું દેવ હિતકારી, કે ગૌની રક્ષા કરનાર, દેવોની હિતને માટે અને મનુષ્યના કલ્યાણ માટે એ મનુષ્ય શરીર લઈને આવ્યા છે, માટે સમજી જાઓ. ગોદીજ ગેનું દેવ હિતકારી, કૃપા સિંધુ માનુષ તનધારી. એ કૃપા સિંધુ કે છે એને મનુષ્ય શરીર ધારણ કર્યું છે. છતાંય અગર રાવણને કહે છે કે ભાઈ તું નહીં માને તો અંતે અનિતિ જ રહેશે. આ સુંદર સોનાની નગરી, સોનાની લંકા એક દિવસ છઈ થઈ જશે, સમાપ્ત થઈ જશે. માટે ભાઈ હજુ તું સમજી જા. પણ રાવણની મતિ મારી ગઈ. રાવણ એ વાતને ના સમજ્યો. ત્યારે વિભીષણ હજુ પણ એને સમજાવવાની કોશિશ કરે છે કે શરણ ગયે પ્રભુ ત્યાહુ ના ત્યાગા, વિશ્વદ્રોહ કૃત અત જેહી લાગા. કે ભાઈ એના શરણમાં જે જીવ જાય છે તેને કેટલા બી પાપ કર્યા હોય છે, કેટલા બી ભયંકર પાપ કર્યા હોય છે, તો બી એ ક્ષમા કરે છે. પણ જીવની જ્યારે મતિ મારી જાય છે ત્યારે સારી વાત પણ સમજાતી નથી. સારી વાત બી એના ગળે ઉતરતી નથી, મગજમાં આવતી નથી. વિભીષણને બહુ જ દુઃખ થાય છે કે મારો ભાઈ છે, અગર હજુ બી એ સમજી જાય તો કે છે એનું કલ્યાણ થઈ જાય. પણ કે છે ને કે જીવનની અંદર, હર યુગની અંદર, હર હંમેશા આવા રાક્ષસો ઉત્પન્ન થાય છે અને એની કુબુદ્ધિ ઉપજે છે. અને જ્યારે સુબુદ્ધિ આવવાની તૈયારી હોય ત્યાં બધું સમાપ્ત થઈ જતું હોય છે. જેમ આપ લોકોએ સાંભળ્યું છે કે અર્વાચીન કાળમાં 3 રાક્ષસો થયા અને 3 રાક્ષસોને કે છે એવું વરદાન મળેલું કે એક જ શસ્ત્રથી ત્રણેયનું સમાપન થાય, ત્રણેયનો પ્રાણ જાય. એક જ શસ્ત્રથી ત્રણેયની સમાપ્તિ. હવે ત્રણેય ભાઈઓની અંદર એટલો મેળ, એટલો પ્રેમ, એટલો ભાવ હતો. ત્યારે ત્રણેય રાક્ષસો પોતાની મતલબ શક્તિથી લોકોને સંમોહિત કરી દેતા અને માયાનગરી બનાવી અને ત્રણેય માયાનગરીની અંદર લોકોને ડરાવી ધમકાવીને રાખતા. ખૂબ બધું જે કાંઈ હતું એ બધું લૂંટીને પોતાની પાસે રાખતા. ત્યારે દેવતા દાનવો ડરી ગયા અને માનવો ડરી ગયા. ભગવાન ત્રિપુરારીને યાદ કરવા લાગ્યા, આશુતોષને યાદ કરવા લાગ્યા કે પ્રભુ હવે તમે જ અમારી રક્ષા કરો. કેમ કે આને એવું વરદાન મળેલું છે, એ વસ્તુ કોઈની પાસે નથી, કોઈ દેવી દેવતા ભગવાન પાસે નથી, એ તમારી પાસે છે. તો ભગવાન શંકર આશુતોષ પ્રસન્ન થયા. એમણે કીધું દેવતાઓ મારી પાસે એવી કઈ વસ્તુ છે કે જે કોઈની પાસે નથી? ત્યારે દેવતાઓએ કીધું ભગવાન તમારી પાસે 3 વસ્તુ, 3 આકારનું ત્રિશૂલ છે અને આ જે આ 3 ભાઈઓ છે એને એવું વરદાન મળેલું છે કે એક જ શસ્ત્રથી એનું પ્રાણ જાય. તમે વિચાર કરો કે જીવનની અંદર અહંકાર, અભિમાન અને લોભ આ જે છે એ ત્રિશૂલની મતલબ ત્રિપુરારી અસુર છે. તો ભગવાન શંકર પ્રસન્ન થયા અને એ ત્રિશૂલથી
ત્રણેયને સમાપ્ત કર્યા, કેમ કે એને એવું વરદાન મળ્યું હતું. ત્યારબાદ આશુતોષ ભગવાનને ત્રિપુરારી કહેવા લાગ્યા. ત્રિશુલથી ત્રણેયનો વધ કર્યો એટલે એને ત્રિપુરારી કહેવા માંડ્યા. આવી રીતના રાવણ બી એક અસુર જ હતો બ્રાહ્મણ કુળમાં જન્મ લીધેલો, પણ એની અંદર એ વૃત્તિ એવી હતી કે મતલબ પર વસ્તુને લેવું, ધનને હરી લેવું, એની વૃત્તિ જ એવી બની ગઈ હતી, એટલે રાવણ કઈ વાતને સમજી શક્યો નહીં. આ બાજુ વિભીષણ વિચાર કરે કે હવે રાવણ સમજતો નથી, ભાઈ સમજતો નથી, તો મારે શું કરવું? છતાં પણ વિભીષણ હાથ જોડીને કહે છે, કામ ક્રોધ મદ લોભ બસ નાથ નરક કે પન સબ પરિહરી રઘુવીર ભજવું જે સંત. હે ભાઈ, જેને સંત ભજે છે, જેની આરાધના કરે છે, માટે કામ ક્રોધ મદ લોભ બસ. ભાઈ, આ બધું નરકના પંથ છે, નરકનો રસ્તો છે, તો એને છોડી દે. પણ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, જ્યારે વિનાશ આવે છે તો બુદ્ધિ પણ વિપરીત થઈ જાય છે. છતાં રાવણ એ વાતને સમજતો નથી. ત્યારે વિભીષણ એમ કે છે કે ભાઈ, મારી તો ઈચ્છા એવી છે કે તારી અંદર સુમતિ આવે, તારી અંદર સારા વિચારો આવે અને તું માતા સીતાને પાછી આપી દે, તો ભગવાન તારા પર દયા કરશે, તને ક્ષમા કરશે. ગૌ હત્યા કરનારને બી ભગવાનના શરણમાં જાય તો એને ક્ષમા કરે છે. છતાં એ વિભીષણની વાતને માનતો નથી. તો આ બાજુ રામાયણમાં લખ્યું છે, સુમતિ કુમતિ સબકે ઉર રહી નાથ પુરાણ નિગમાસ કહી जहाँ सुमति तहाँ संपत्ति नाना जहाँ कुमति तहाँ विपत निधाना. हे भाई, કે છે સુમતિ કુમતિ સબકે ઉર રહે. સુમતિ અને કુમતિ બધાની અંદર હોય છે. સતબુદ્ધિ અને દુર્બુદ્ધિ બધાની અંદર હોય છે. કોઈ સજ્જન હોય તો કોઈ દુર્જન હોય છે, કોઈ જ્ઞાની હોય છે તો કોઈ અજ્ઞાની હોય છે, કોઈ દયાળુ હોય તો કોઈ ક્રોધી હોય છે. હંમેશા ભગવાને આ બધું મૂક્યું છે જીવની અંદર. સુમતિ કુમતિ સબકે ઉર રહી નાથ પુરાણ નિગમ અસ કહી, કે સુમતિ ને કુમતિ બધાની અંદર હોય છે, એ નાથ પુરાણ એવું કે છે. છતાં પણ રાવણની અંદર એ વાત આવતી નથી. ત્યાર પછી કે છે, જહાં સુમતિ તહાં સંપત્તિ નાના. જહાં કે છે જ્યાં સુમતિ છે ત્યાં સંપત્તિ છે, પણ જ્યાં કુમતિ આવે ત્યાં સંપત્તિ પણ રહેતી નથી. આ વાત જ્યારે કરી તો બી રાવણની અંદર જરાય એવો ખ્યાલ કે એવો વિચાર આવતો નથી કે મારો ભાઈ ભલે નાનો છે પણ એની બુદ્ધિ પ્રખર છે, મને જ્ઞાનની વાત સમજાવે તો હું સમજી જાઉં. પણ રાવણ વાત સમજ્યો નહીં. ત્યારે એ મનને વાળીને જ્યારે રાવણની પાસેથી જવા લાગે તો પોતાના ભાઈને પગે લાગે છે. અને જ્યારે પગે લાગે તો રાવણ લાત મારીને કહે છે, જા મારા દુશ્મનની પાસે તું જા, તારું કલ્યાણ થતું. જ્યારે વિભીષણ એ લંકામાંથી નીકળવા લાગ્યા તો ત્યાં અપશુગન થવા લાગ્યું અને જે રાક્ષસો હતા બધા નિસ્તેજ થવા માંડ્યા. તો રાવણને થોડુંક ભનક પડી, થોડુંક ખબર તો પડી કે સાચો માણસ, સાધુ જેવું જીવન, સત્યતા પર ચાલનાર, પણ મેં એને કાઢી મૂક્યો. પણ બુદ્ધિ જ્યાં બેર મારી જાય ત્યાં સત્યની ખબર પડતી નથી. જ્યારે વિભીષણ પોતાના એક બે કે છે મિત્રોને લઈને નીકળ્યા ભગવાન રામને મળવા માટે. આ બાજુ ખબર પડી કે વિભીષણ રાવણનો ભાઈ, આપણા દુશ્મનનો ભાઈ અહીંયા આવે છે. તો અંગદ હતા, એને સમાચાર આપ્યા ભગવાનને. જામવંતજીએ સમાચાર આપ્યા, સુગ્રીવે સમાચાર આપ્યા અને કહેવા લાગ્યા કે ભાઈ દુશ્મનનો ભાઈ છે, એને આવવા નહીં દેવાય. એ કયા વિચારથી આવે શું ખબર, અને અહીંયા આવીને આપણને રાતોરાત સમાપ્ત કરી નાખે તો.
આવી બધી વાતો થવા લાગી. પણ એમાં હનુમાનજી બહુ સમજદાર હતા. હનુમાનજીએ કીધું કે પ્રભુ, એ ભલે રાવણનો ભાઈ છે, પણ એની અંદર સારા વિચારો છે, એની અંદર સારી મતલબ વાતો એની અંદર છે, એની અંદર ભક્તિ છે, એને પ્રભુ પ્રત્યે પ્રેમ છે. પ્રભુ, તમે એકવાર એના વિચારોને સાંભળી લ્યો, પછી તમે જે નિર્ણય કરવા ચાહતા હોય કરી શકો છો. વિભીષણ વિચાર કરે કે હું પ્રભુના શરણમાં જાઉં તો ખરો, પણ ભગવાન મારા પર વિશ્વાસ કરશે કે નહીં કરશે, ભગવાન મને એના ચરણમાં લેશે કે નહીં. કેમ કે એકવાર જંગલની અંદર એક બકરીનું બચ્ચું કે છે વિખૂટું પડી ગયું અને આમ તેમ ગયું તો એના પરિવાર જતા રહ્યા હતા. એટલે બચ્ચું જે બકરીનું હતું ડરી ગયું, બી ગયું. એટલે જંગલના પ્રાણીઓ બધા કહેવા લાગ્યા કે હવે તું ભાગી જા, આમ તેમ જતું રહે, નહીં તો જંગલનો વાઘ આવશે, શેર આવશે, તને ખાઈ જશે. બચ્ચું બિચારું ગભરાઈ ગયું, એ બકરીનું બચ્ચું ગભરાઈ ગયું. હવે ક્યાં જાવું? ત્યાં વિચાર કરતા કરતા એને જોયું કે વાઘના પંજા પડેલા હતા. વાઘના પંજા પડેલા હતા એટલે બચ્ચું જે હતું એ વાઘના પંજાની વચ્ચે જઈને બેસી ગયું. એટલામાં વાઘ આવ્યો. વાઘે જોયું તો વાઘે કીધું કે ભાઈ તું અહીંયા શું કરે છે? બકરીનું બચ્ચું કહેવા લાગ્યું કે હું તમારા આ પંજાની રક્ષા કરું છું, કે તમારા પંજાને કોઈ વેર વિખેર ના કરી નાખે, વીખી ન નાખે, એટલે તમારા પંજાની હું રક્ષા કરું છું. શેર ખુશ થઈ ગયા. એ બચ્ચાને કઈ ના કર્યું. એમ જે પ્રભુના શરણમાં આવી જાય, કેમ કે એ જે છે જંગલનો રાજા હતો અને રાજાના શરણમાં જે આવી જાય તો ભગવાન રાજા એને કોઈ દિવસ હડસેલે નહીં, એને કે છે તરસોડે નહીં. વિભીષણનું બી એવું જ થયું. એ ભગવાનના ચરણમાં જતા રહ્યા વિચારો કરતા કરતા. અને જ્યારે હનુમાનજી આ વાત કરી તો હનુમાનજીની વાત ભગવાનને ગમી અને ભગવાને કીધું હા, પહેલા આપણે એને બોલાવીએ, એની સાથે વાત કરીએ, એનો ભાવ શું છે, એની અંદર કઈ વિચારધારાઓ છે. એ વિચારીને ભગવાને વિભીષણને પોતાની પાસે બોલાવ્યા અને વિભીષણ ભગવાનને જોઈને એટલા ભાવ વિભોર બની ગયા, એની આંખમાંથી આંસુ આવ્યા, પ્રભુના ચરણોમાં પડ્યા અને પ્રભુની પાસે શરણું માંગ્યું, એમના ચરણ માંગ્યા અને પ્રભુને એ જ કીધું, પ્રભુ મારી રક્ષા કરો, હું મારા ભાઈને લંકાને છોડીને હું અહીંયા આવી ગયો છું, તમારે જે કરવું એ કરો. ભગવાનને થયું અરે, જો હું વિચારત નહીં અને વગર વિચારે આને જો હું મતલબ એનું મૃત્યુ કરી નાખત યા ફાંસી આપી દે, આ બહુ મોટો ગુનો કરત. પણ ભગવાને જોયું, કેમ કે જીવની ભાવના જોવામાં આવે, પ્રેમ જોવામાં આવે. ત્યારે વિભીષણને ભગવાને શરણું આપ્યું, પોતાના શરણમાં લીધા અને ભગવાને શું કીધું કે વિભીષણ ચાલો હું તને આજથી લંકાનું રાજ્ય આપી દઉં છું. આ વાત સાંભળીને વિભીષણને ખુશી થઈ, કેમ કે એ જ વિચાર કરતા હતા કે ભાઈ રાવણ નું સમાપ્તિ થઈ જશે તો રાજ તિલક મારો થશે, રાજ તો મને જ મળશે. પણ અત્યારે તો ના મળે. પણ જ્યાં ભગવાનના શરણમાં ગયા તો પહેલા પ્રથમ ભગવાને કીધું કે વિભીષણ હું તારું રાજ તિલક કરું છું અને લંકાનું રાજ્ય તને આપી દઉં છું. વિભીષણને બી એમ થયું કે ભગવાન કેટલા દયાળુ, હજુ તો યુદ્ધ થયું નથી અને પહેલા જ મને લંકાનું રાજ્ય આપી દે છે. તો સુગ્રીવ અને જામવંત બધા અંગદ બધા કહેવા લાગ્યા કે પ્રભુ આ તમે શું કર્યું? તમે તો સમજ્યા વગર તમે રાજ તિલક કરી દીધું, લંકાનું રાજ્ય આપી દીધું. કદાચ જો રાવણની બુદ્ધિ સુધરી ગઈ, રાવણની મતિ સુધરી ગઈ અને તમારા ચરણોમાં આવી જશે તો તમે કયું રાજ્ય આપશો? ત્યારે ભગવાને કીધું કે હે સુગ્રીવ, મારો ભાઈ ભરત જે છે એ મારી કે છે ગાદી ઉપર મારી પાદુકા મૂકીને મારી પૂજા કરે છે. અગર મારા ભાઈ ભરતને હું કહી દઉં કે આ કે છે લંકાનો રાજા રાવણ છે, એને તું અયોધ્યાનું રાજ આપી દે, તો ભરત નાક પાડશે નહીં. ત્યારે સુગ્રીવ અને જામવંત નીલ નલ એવાની આંખો ખુલી ગઈ કે ભગવાન કેટલા દયાળુ છે. તો એવા દયાના સાગર પ્રભુના ચરણોમાં જો જીવ જતો રહે તો કે છે એનો કદી પણ વાળ વાંકો થતો નથી. તો સંત એ જ સમજાવે કે આપણા જીવનની અંદર પણ
આ કે છે પ્રભુના ચરણોમાં જવાથી આપણી બી સુરક્ષા છે અને આપણા ઉપર બી ભગવાન દયા કરે છે. તો વિભીષણે બહુ સમજાવ્યા રાવણને, પણ એ વાત સમજ્યા નહીં. જન રંજન ભંજન ખલબાતા, વેદ ધર્મ રક્ષક સુરભાતા, કે વેદોની રક્ષા કરવા, સાધુ સંતોની રક્ષા કરવા, માનવને રક્ષા કરવા માટે એ સંસારમાં આવ્યા છે. સમજી જા, પણ સમજ્યા નહીં. એટલે ભગવાને રાવણનો વધ કર્યો. રાવણની અંદર બી અમૃત હતું, એ અમૃતને સૂકવી નાખ્યું હતું અને એનો વધ કર્યો હતો. તો રાવણ પેલા જન્મની અંદર જે શ્રાપ મળેલો, એ શ્રાપથી બી મુક્ત થવાનું હતું અને ભગવાનના કે છે સાનિધ્યમાં એને મૃત્યુ મતલબ થાય એવી આશા હતી એને. અને જ્યારે એમ કે છે કે મંદોદરીને ખબર પડી, તો મંદોદરી આવે છે અને રાવણના મતલબ થોડો શ્વાસ ચાલતો હતો. રાવણની અંદરથી જે જ્યોતિ નીકળી, જે આત્મા નીકળ્યો, એમ કહેવામાં આવે છે કે પ્રભુની અંદર વિલીન થઈ ગયું. તો એને પોતાના જીવનની અંદર એટલું પાપ કર્યું, પણ છેલ્લે એ શરણાગત થઈ ગયા અને પ્રભુને પોતાના જીવનની મતલબ જે હતું અર્પણ કર્યું ને પ્રભુ ભક્તિ થઈ કે ના થઈ, પણ અંતે પ્રભુને યાદ કરીને પ્રાણ છોડ્યા. તો વિભીષણને બી એમ થયું કે મારા ભાઈને સમજાવ્યું છતાં ન માન્યો, પણ અંતે તો પ્રભુની અંદર જ એની આત્મા વિલીન થઈ ગઈ છે. તો સજ્જનો, આપણે પણ આપણા જીવનની અંદર સાધુ સંત જ્ઞાની જે સમજાવે એના ઉપર વિચાર કરવું જોઈએ, મનન કરવું જોઈએ, તો જ આપણું બી આત્માનું કલ્યાણ થાય. અગર આપણે આપણી મનમતી ઉપર ચાલીએ, આપણી ઈચ્છા અનુસાર ચાલીએ, તો આપણને માર્ગ મળતો નથી. કેમ કે આજકાલની અંદર આ સમયની અંદર તમે જુઓ, પોતાના મનથી પોતાનું ધાર્યું બધા કરતા હોય છે અને પછી અંતમાં પછતાય છે. તો પ્રભુએ આપણને જીવન આપ્યું, આપણે બી પરમાત્માને જાણીને ઈશ્વર ભજન કરી માનવ જીવનને સફળ બનાવશું. બોલીએ સદગુરુદેવ મહારાજ કી જય, રામચંદ્ર ભગવાન કી જય.